નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 9 વિષય વિજ્ઞાન એની ફેબ્રુઆરી માસમાં લેવાયેલી દ્વિતીય પ્રિલિમિનરી પરીક્ષાનું પેપર સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ આપણે વિભાગ એથી. એમાં સૌ પ્રથમ આપણે ખાલી જગ્યા પૂરવાની છે. એમાં પ્રશ્ન 1, સલ્ફરનું અણુસૂત્ર ખાલી જગ્યા છે. તો વિદ્યાર્થી મિત્રો, આનો જવાબ છે S8. ત્યારબાદ પ્રશ્ન 2, યુપ્લેક્ટલિયા ખાલી જગ્યા પ્રાણી છે. તો આનો સાચો જવાબ છે સછિદ્ર. ત્યારબાદ નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. એમાં પ્રશ્ન 3, અમીબા અને પેરામિસિયમ એક કોષી સજીવો છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન 4, દરેક દ્રવ્ય ચોક્કસ આકાર ધરાવે છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિધાન ખોટું છે. ત્યારબાદ નીચે આપેલા પ્રશ્નોના આપણે 1-2 વાક્યોમાં ઉત્તર આપવાના છે. એમાં પ્રશ્ન 5, ખરીફ ઋતુના પાકના ઉદાહરણ આપો. તો વિદ્યાર્થી મિત્રો, ખરીફ પાક એટલે કે ચોમાસામાં લેવાતા પાક, તો એમાં ડાંગર, મકાઈ, સોયાબીન, બાજરી, અડદ, મગ વગેરે ખરીફ ઋતુના પાક છે. ત્યારબાદ પ્રશ્ન 6, પાવર એટલે શું? તો એકમ સમયમાં થતા કાર્યને અથવા રૂપાંતરિત થતી ઉર્જાને પાવર કહે છે. ત્યારબાદ પ્રશ્ન 7, એમાં આપણે જોડકા જોડવાના છે. તો અહીંયા નંબર 1, ઝડપ. તો ઝડપ એ અદિશ રાશિ છે. ત્યારબાદ વેગ, વેગ એ સદિશ રાશિ છે. જ્યારે પ્રવેગનો એકમ એ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. ત્યારબાદ આપણે વિભાગ બીની શરૂઆત કરીએ. તો વિભાગ બીમાં આપેલા પ્રશ્નોના આપણે માગ્યા મુજબ ઉત્તર આપવાના છે અને પ્રત્યેકના 2 ગુણ છે અને આમાં આપણે કુલ 8 પ્રશ્નોના ઉત્તર આપવાના છે. તો પ્રશ્ન 10, સજીવોમાં ખોરાકની જરૂરિયાત જણાવી આપણા ખોરાકના સ્ત્રોત જણાવો. તો બધા સજીવોને ખોરાકની જરૂરિયાત હોય છે. ખોરાકથી કાર્બોદિત, પ્રોટીન, ચરબી, વિટામિન અને ખનિજ ક્ષાર પ્રાપ્ત થાય છે. ખોરાકના આ બધા ઘટકો સજીવોના વૃદ્ધિ, વિકાસ અને સ્વાસ્થ્ય માટે અગત્યના હોવાથી સજીવોમાં ખોરાકની જરૂરિયાત છે. હવે ખોરાકના સ્ત્રોત, તો વનસ્પતિઓ અને પ્રાણીઓ મોટાભાગના ખાદ્ય પદાર્થ ખેતીવાડી અને પશુપાલનમાંથી મળી રહે છે. ત્યારબાદ પ્રશ્ન 11, ઉર્જાના મુખ્ય પ્રકારો લખો. તો ઉર્જાના મુખ્ય પ્રકારોમાં યાંત્રિક ઉર્જા, સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા, ઉષ્મા ઉર્જા, રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જા અને પ્રકાશ ઉર્જા, આ બધા ઉર્જાના મુખ્ય પ્રકારો છે. ત્યારબાદ પ્રશ્ન 12, ભારતીય તત્વજ્ઞાની પકુદા કાત્યાયનનું પરમાણુ માટેનું સૂચન જણાવો. તો મહર્ષિ કણાદે સૂચવેલા સિદ્ધાંતનો ઝીણવટપૂર્વક અભ્યાસ કરી પકુદા કાત્યાયને સૂચવ્યું કે પરમાણુઓ સામાન્ય રીતે સંયુક્ત રૂપે અસ્તિત્વ ધરાવે છે, જે દ્રવ્યના વિવિધ સ્વરૂપો આપે છે. ત્યારબાદ પ્રશ્ન 13, એમાં દ્વિઅંગી વનસ્પતિ અને ત્રિઅંગી વનસ્પતિ વચ્ચેનો આપણે તફાવત લખવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સરસ મજાનો તફાવત આપણને આપેલો છે, એ તમે લખી લેજો. ત્યારબાદ પ્રશ્ન 14, એક કાગળની સીટ તેના જેવી જ સીટને વાળીને બનાવેલ દડાની સાપેક્ષમાં ધીમેથી નીચે પડે છે, કેમ? તો આનું આપણે કારણ આપવાનું છે. તો કાગળની સીટનું ક્ષેત્રફળ તેવી જ સીટ વડે બનાવેલ દડાના ક્ષેત્રફળ કરતાં વધુ છે, તેથી અધો દિશામાંની એટલે કે નીચેની તરફ થતી ગતિ દરમિયાન કાગળની સીટ ઉપર દડાની સાપેક્ષે હવાનું ઘર્ષણ બળ વધુ લાગશે, તેથી દડાની સાપેક્ષે કાગળની સીટ ધીમેથી નીચે પડશે. ત્યારબાદ પ્રશ્ન 15, વર્ધનશીલ પેશીના લક્ષણો જણાવો. તો વર્ધનશીલ પેશીના લક્ષણો આ પ્રમાણે છે કે આ પેશીના કોષો ખૂબ જ સક્રિય હોય છે. નંબર 2, કોષો સ્પષ્ટ કોષ કેન્દ્ર અને વધારે ઘટ્ટ કોષરસ ધરાવે છે. નંબર 3, કોષો સેલ્યુલોઝ યુક્ત પાતળી કોષ દિવાલ ધરાવે છે. અને નંબર 4, કોષો રસધાની ધરાવતા નથી. ત્યારબાદ પ્રશ્ન 16, કરાટેનો ખેલાડી કઈ રીતે એક જ ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? તો આનું કારણ આપણે આપવાનું છે. તો કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ ઓછા સમયગાળામાં
બરફની પાટ ઉપર ઝટકો મારે છે, જેના લીધે બરફની પાટ પર મોટા મૂલ્યનું બળ લાગે છે અને બરફની પાટ તૂટી જાય છે. ત્યારબાદ પ્રશ્ન 17, શુદ્ધ દ્રવ્ય એટલે શું? તો સામાન્ય રીતે શુદ્ધ દ્રવ્યનો અર્થ ભેળસેળથી મુક્ત દ્રવ્ય એવો કરી શકાય. વૈજ્ઞાનિક દ્રષ્ટિએ જે દ્રવ્યમાં રહેલા તમામ કણોના રાસાયણિક ગુણધર્મો સમાન હોય તેને શુદ્ધ દ્રવ્ય કહે છે. ત્યારબાદ આનો અથવાનો પ્રશ્ન જોઈએ તો એસઆઈ એકમ પદ્ધતિમાં કાર્યનો એકમ મેળવો અને તેની વ્યાખ્યા લખો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ આપેલો છે એ તમે લખી લેજો. ત્યારબાદ આપણે વિભાગ સીની શરૂઆત કરીએ. તો વિભાગ સીમાં આપેલા પ્રશ્નોના આપણે માગ્યા મુજબ ઉત્તર આપવાના છે. પ્રત્યેકના 3 ગુણ છે અને આ વિભાગમાં આપણે 4 પ્રશ્નોના ઉત્તર લખવાના છે. તો પ્રશ્ન 18 જોઈએ. ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ જણાવો. તો ડાલ્ટનના પરમાણ્વીય સિદ્ધાંતની અભિધારણાઓ નીચે મુજબ છે. એમાં નંબર 1, બધા જ દ્રવ્યો પરમાણુના બનેલા છે જે અતિ સૂક્ષ્મ કણો છે. ત્યારબાદ નંબર 2, પરમાણુ અવિભાજ્ય સૂક્ષ્મ કણ છે જેનો રાસાયણિક પ્રક્રિયા દરમિયાન સર્જન કે વિનાશ શક્ય નથી. ત્યારબાદ નંબર 3, એક જ તત્વના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો સમાન હોય છે. ત્યારબાદ નંબર 4, જુદા જુદા તત્વોના પરમાણુઓના દળ અને રાસાયણિક ગુણધર્મો જુદા જુદા હોય છે. નંબર 5, પરમાણુઓ નાની પૂર્ણાંક સંખ્યાના યોગ્ય ગુણોત્તરથી સંયોજાઈને સંયોજન એટલે કે અણુ બનાવે છે. અને નંબર 6, કોઈપણ સંયોજનમાં પરમાણુઓની સાપેક્ષ સંખ્યા અને પ્રકાર નિશ્ચિત હોય છે. ત્યારબાદ પ્રશ્ન 19, પૃષ્ઠવંશી પ્રાણીઓના લક્ષણો જણાવો. તો પૃષ્ઠવંશી પ્રાણીઓના લક્ષણો અહીંયા આપેલા છે એ તમે જોઈ લેજો. ત્યારબાદ પ્રશ્ન 20, કીટકો પાકની ઉત્પાદકતા કેવી રીતે ઘટાડે છે અને તેનું નિયંત્રણ સમજાવો. તો અહીંયા આ પ્રશ્નનો પણ ખૂબ સરસ અહીંયા જવાબ આપેલો છે એ તમે લખી લેજો. ત્યારબાદ પ્રશ્ન 21, કોષરસ પટલનું સ્થાન, લાક્ષણિકતા અને કાર્યો લખો. તો સૌપ્રથમ આપણે કોષરસ પટલનું સ્થાન જોઈએ. તો કોષરસ સ્તર એ કોષરસનું સૌથી બહારનું આવરણ છે. પ્રાણી કોષમાં તે સૌથી બહારના સ્તર તરીકે હોય છે. જ્યારે આપણે જીવાણુ કોષ અને વનસ્પતિ કોષમાં તે કોષ દિવાલની અંદરની તરફ આવેલું હોય છે. આની લાક્ષણિકતા, તો કોષરસ સ્તર એ જીવંત, પાતળું, સ્થિતિસ્થાપક, નાજુક અને પસંદગીમાન પ્રવેશશીલ પટલ એટલે કે કલા છે. હવે આના કાર્યો જોઈએ. તો કોષને તેના બાહ્ય પર્યાવરણથી અલગ રાખે છે, કોષના અંદરના દ્રવ્યને આવરણ પૂરું પાડે છે. કોષરસ સ્તરનું મુખ્ય કાર્ય એ કોષમાં પ્રવેશતા અને કોષમાંથી બહાર નીકળતા દ્રવ્યોના નિયમનનું એટલે કે સંચાલનનું કાર્ય છે. ત્યારબાદ ઓક્સિજન અને કાર્બન ડાયોક્સાઇડ જેવા વાયુઓ પ્રસરણ દ્વારા કલામાંથી પસાર થાય છે. અને નંબર 5, પાણીના અણુઓ આશ્રુતિ દ્વારા કોષરસ પટલમાંથી પસાર થાય છે. ત્યારબાદ આનો અથવાનો પ્રશ્ન જોઈએ. તો અનુરણન વિશે સમજૂતી આપો અને તેને ઘટાડવાના નિવારવાના ઉપાયો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આનો જવાબ આપેલો છે એ તમે લખી લેજો. ત્યારબાદ આપણે વિભાગ ડી જોઈએ. તો વિભાગ ડીમાં આપેલા પ્રશ્નોના આપણે સવિસ્તર ઉત્તર આપવાના છે. પ્રત્યેકના 4 ગુણ છે અને આ વિભાગમાં પણ આપણે 3 પ્રશ્નોના જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન 22, કલિલ દ્રાવણના ગુણધર્મો લખો. તો કલિલ દ્રાવણના ગુણધર્મો અહીંયા આપેલા છે એ તમે લખી લેજો. પ્રશ્ન 23, જૈવ વિવિધતા ઉપર ટૂંકનો જ લખવાની છે. તો જૈવ વિવિધતા એટલે ભિન્ન સજીવ સ્વરૂપોમાં જોવા મળતી વિવિધતા. કોઈ વિશિષ્ટ ક્ષેત્ર કે પ્રદેશમાં જોવા મળતા સજીવ સ્વરૂપોને જૈવ વિવિધતાથી નિર્દેશિત કરવામાં આવે છે. એક સમાન પર્યાવરણ નિવાસમાં રહેતા અને એકબીજાને પ્રભાવિત કરતી ભિન્ન સજીવ જાતિઓનો સ્થાયી સમાજ અસ્તિત્વમાં આવે છે. આવા સમાજની વિવિધતા ભૂમિ, પાણી, આબોહવા વગેરે પરિબળોથી અસર પામે છે. એક અનુમાન મુજબ પૃથ્વી પર સજીવોની 1 કરોડ જાતિઓ અસ્તિત્વ ધરાવે છે. આ પૈકી માત્ર 10 લાખ કે 20 લાખ જાતિઓની જાણકારી હાલના તબક્કે પ્રાપ્ત થયેલી છે. હવે વધુ જૈવ વિવિધતા ધરાવતા પ્રદેશો એટલે કે ક્ષેત્રો આપણે જોઈએ. તો પૃથ્વી પર કર્કવૃત અને મકરવૃત વચ્ચેના પ્રદેશો
કે જ્યાં ગરમ અને ભેજવાળા પ્રદેશો આવેલા છે ત્યાં વનસ્પતિઓ અને પ્રાણીઓમાં ખૂબ જ વિવિધતા હોવાથી આ પ્રદેશોને વધુ જૈવ વિવિધતાવાળા પ્રદેશો કહે છે, જેમ કે બ્રાઝિલ, કોલંબિયા, ઇક્વાડોર, પેરુ, મેક્સિકો, ઝાયર, મડાગાસ્કર, ઓસ્ટ્રેલિયા, ચીન, ભારત, ઇન્ડોનેશિયા અને મલેશિયા જેવા દેશોમાં પૃથ્વી પરનો જૈવ વિવિધતાનો અડધાથી વધારે ભાગ આવેલો છે. ત્યારબાદ છેલ્લો પ્રશ્ન આપણે જોઈએ, પ્રવાહી અવસ્થાના ગુણધર્મો જણાવો. તો વિદ્યાર્થી મિત્રો, પ્રવાહી અવસ્થાના ગુણધર્મો અહીંયા આપેલા છે એ તમે લખી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો, વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. વિશ યુ ઓલ ધ બેસ્ટ.